नमस्कार विद्यार्थी मित्रों, धोरण आठ विषय गणित प्रकरण चौदह अवयवीकरण। प्रकरण चौदह अवयवीकरण नी अंदर हवे आपणे स्वाध्याय चौदह पॉइंट बे जोईए। स्वाध्याय चौदह पॉइंट बे नी अंदर आपणी पासे प्रश्न एक, नीचेनी पदावलियोना अवयव मेळवो। मित्रों, नीचेनी पदावलियोना अवयव मेळवा माटे आपणी पासे समीकरण छे। पहेलुं छे एनो वर्ग वत्ता आठ ए वत्ता सोळ। मित्रों, आना अवयव पाड़वाना छे, तो आना अवयव आपणे अहींया जोईए तो एक्स नो वर्ग वत्ता पी एक्स वत्ता क्यू। जो आ प्रकारनी बहुपदी होय तो आपणे आना अवयव पाड़वा माटे शुं करवुं पड़े, तो आपणे प्रथम पद अने अंतिम पदना जे सहगुणको छे एमनो गुणाकार करवानो रहेशे। बराबर छे? एटले के अहींनो सहगुणक अने आनो सहगुणकनो एवो गुणाकार के जेनो सरवाळो करता आपणने मध्यम पद मळे, एटले के ए प्लस बी इंटू एक्स इंटू ए बी। बराबर छे? कारण के आपणे क्यू बराबर ए बी लईए, क्यू अने पी बराबर शू करिए ए वत्ता बी नू विभाजन गणिए, तो एवो सरवाळो कि ज्या एक्स नो वर्ग वत्ता ए एक्स वत्ता बी एक्स वत्ता ए बी, आ प्रकारनो समीकरण आपणने मळे। एक दाखला द्वारा समझिए तो अहीं कशुं नथी गुणायेलुं एटले एक एवुं आपणे समजी शकीए। सोळ एका सोळ, प्रथम पद अने अंतिम पदना सहगुणकोनो गुणाकार सोळ एका सोळ, एवो गुणाकार के जेनो सरवाळो करता आठ मळे। बराबर छे? तो आठ दू सोळ, तो मित्रों आनामां आठ ने बे दस थाय, अथवा तो आठमांथी बे जाय तो छ थाय। હવે બીજી રીતે સોળનો ગુણાકાર, તો ચાર ચોક સોળ, ચાર વત્તા ચાર આઠ થાય, એટલે કે અહીંયા આપણને એનો વર્ગ વત્તા ચાર એ વત્તા ચાર એ વત્તા સોળ, આ બે પદ અહીંયાથી હવે સામાન્ય કાઢીએ તો આપણને ચાર એ અને એના વર્ગમાંથી એ સામાન્ય, અહીં વચ્ચે એ વત્તા चार, हवे आ पद में अहीं वत्ता छे एटले वत्ता सामान्य, चार एका चार, चार चौक सोल एटले चार, अहीं ए बच्या वत्ता चार चौक सोल, ए वत्ता चार, बीजा काउंस में ए वत्ता चार, आ वधेलू बीजा काउंस में ए वत्ता चार बे वार छे एटले ए वत्ता चार आखा काउंसनो वर्ग। आ रीते आपणे तेनुं विभाजन करी शकीए। बराबर छे मित्रों? तो आ थया तेना अवयव। बीजो दाखलो गणीए, पी नो वर्ग ओछा दस पी वत्ता पच्चीस। पी नो वर्ग अहीं कशुं नथी गुणायेलुं एटले एक, पच्चीस एका पच्चीस, एवो सरवाळो के बादबाकी गुणाकारनो के जेनो जेनाथी आपणने दस मळे, तो पच्चीस एटले के पाछू पाछू पच्चीस एटले के ओछा पांच पी ओछा पांच पी। मित्रों, अहीं बने ओछा लीधा है कारण के बने ओछा ओछा सरवाळो थशे ओछा दस, एटले आ ओछा दस थई गया वत्ता पच्चीस। एज रीते बे बे पद में विभाजित करवानुं, अहींथी पी सामान्य, पी ओछा पांच सामान्य काढ़िए। बराबर छे? तो अहीं पी અહીંયા ઓછા વત્તા ઓછા એટલે કે અહીં ઓછા ઓછા કરીશું તો વત્તા થશે, એટલે અહીંયા ઓછા આ પાંચ, તો પી ઓછા પાંચ, પી ઓછા પાંચ, પી ઓછા પાંચ બે વાર છે તો પી ઓછા પાંચ આખા કાઉન્સનો વર્ગ। આ રીતે આપણે તેને ગણી શકીએ। બરાબર છે વિદ્યાર્થી મિત્રો? હવે આપણે આગળનો દાખલો જોઈએ, તો આ જ રીતના દાખલા ત્રીજો ચોથો પાંચમો છઠ્ઠો, આ તમને આવડે એ જ રીતના દાખલા છે। બરાબર છે?
અને જો આ રીતે ન ફાવે તો એક બીજી પણ રીત છે, હું તમને અહીંયા છઠ્ઠો દાખલો જે છે એના દ્વારા હું તમને સમજાવું. દાખલા નંબર છ, 121 બી નો વર્ગ ઓછા 88 બીસી વત્તા 16 સી નો વર્ગ. મિત્રો 121 શેનો વર્ગ છે? તો 11 નો. તો 11 બી આખા કૌંસનો વર્ગ આપણે લખી શકીએ. 16 કોનો વર્ગ છે? તો 4 નો. અને સી કે 4 સી આખા કૌંસનો વર્ગ. અહીંયા ઓછા 2 કૌંસમાં પ્રથમ પદ 11 બી, અંતિમ પદ 4 સી. 11 ચોક 44, 2 88 બીસી, આપણું મધ્યમ પદ બની ગયું. એ જ રીતે 11 બી ઓછા 4 સી આખા કૌંસનો વર્ગ. તો આ એનું વિસ્તરણ હતું, તો આપણે એને અવયવ સ્વરૂપમાં લાવ્યા, બરાબર છે? તો આ રીતે પણ તેના અવયવ આપણે પાડી શકીએ. તો અહીંયા આ રીતે તમારે, મેં તમને 2 રીત જોવાડી, એ પ્રમાણે તમારે સ્વાધ્યાય 14.2 નો પ્રશ્ન 1 કરવાનો રહેશે. ત્યારબાદ આપણે પ્રશ્ન 2 જોઈએ. એનો પ્રશ્ન 2ની અંદર અવયવ મેળવો. પ્રશ્ન 2 અવયવ મેળવો. પહેલો દાખલો 4p² ઓછા 9q² હવે 4 શેનો વર્ગ છે? 2 નો. પી આખા કૌંસનો વર્ગ ઓછા 3 એ 9 એ 3 નો વર્ગ છે. અને અહીંયા ક્યુ આખા કૌંસનો વર્ગ. તો આ આપણને એ નો વર્ગ ઓછા બી નો વર્ગ મળ્યો. એટલે આપણે આનું વિસ્તરણ શું કરીશું? એ ઓછા બી, એ વત્તા બી, આ રીતે તેનું વિસ્તરણ કરી શકાય. તો તમારે આ રીતે તેનું વિસ્તરણ કરવાનું રહેશે, બરાબર છે? ત્યારબાદ બીજો પ્રશ્ન, બીજો પ્રશ્ન છે 63 એનો વર્ગ ઓછા 112 બીનો વર્ગ. તો જોઈએ, હવે અહીંયા 63 છે, અહીંયા એનો વર્ગ છે ઓછા 112 બીનો. તો 63 મિત્રો કોઈનો વર્ગ થતો નથી, અહીંયા 112 પણ કોઈકનો વર્ગ નથી થતો. પણ આ બંનેમાંથી કોઈક વસ્તુ કોમન નીકળે છે. મિત્રો 7 9 63, અહીંયા 9 એનો વર્ગ ઓછા 16 7 112, એટલે કે 16 બીનો વર્ગ. તો અહીંયા આપણે 7 સામાન્ય કાઢી લીધો. હવે 7 સામાન્ય કાઢ્યા પછી 9 એકનો વર્ગ છે 3 નો, અને એ આખા કૌંસનો વર્ગ ઓછા 16 4 બી આખા કૌંસનો વર્ગ. 7 કૌંસમાં 3a ઓછા 4b, 3a વત્તા 4b. તો આ રીતે એનું આપણે વિભાજન કરી શકીએ, બરાબર છે? એ જ રીતે 49x નો વર્ગ ઓછા 36 તમે કરી શકશો, બરાબર છે? આ રીતે તમારે તેનું વિભાજન કરવાનું રહેશે. એક દાખલા નંબર 5 જે છે, એલ વત્તા એમ આખા કૌંસનો વર્ગ ઓછા એલ ઓછા એમ આખા કૌંસનો વર્ગ. તો મિત્રો આપણે આનું વિભાજન કેવી રીતે કરવાનું છે એ સમજીએ. તો આપણે એલ વત્તા એમ બરાબર પી અને એલ ઓછા એમ બરાબર ક્યુ લેતા, એટલે કે અહીંયા આપણે પી આખા કૌંસનો વર્ગ ઓછા ક્યુ આખા કૌંસનો વર્ગ. તો આનું વિસ્તરણ થશે પી ઓછા ક્યુ ને પી વત્તા ક્યુ. મિત્રો આ તો ધારેલી કિંમત છે. હવે આપણે પી અને ક્યુની કિંમત મૂકતા, એટલે કે આપણે એની કિંમત મૂકી જોઈએ. તો પી બરાબર શું હતું? એલ વત્તા એમ ઓછા એલ ઓછા એમ, બીજા કૌંસમાં એલ વત્તા એમ વત્તા એલ ઓછા એમ.
एम। मित्रों काउंस छोड़िए तो एल वत्ता एम, अहीं काउंस छोड़ियो, ओछा एल ओछा वत्ता ओछा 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 वत्ता। बीजो काउंस में एल वत्ता एम वत्ता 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 एल वत्ता ओछा ओछा एम। तो आ एनु विस्तरण थयु, आ रीते तमे एनु विस्तरण करी शको, बराबर छे। तो बाकीना जे दाखला छे ए तमारे जाते गणवाना रहेशे, बराबर छे मित्रों। तो अहीं जे आपणो दाखलो छे, एक अहीं मने जोवाय छे, आ बे दाखलानुं पण हुं तमने विस्तरण करीने जोवाडुं छुं, ત્યારબાદ તમારે જાતે દાખલા ગણવાના રહેશે। સાતમો દાખલો જે છે, સાતમો દાખલો છે એક્સનો વર્ગ, અહીંયા તમે જોઈ શકો છો, સાતમો દાખલો છે એક્સનો વર્ગ ઓછા બે એક્સ વાય વત્તા વાયનો વર્ગ કૌંસમાં ઓછા ઝેડનો વર્ગ। તો આ તમારું શેનું વિસ્તરણ થયું? તો એક્સ ઓછા વાય આખા કૌંસના વર્ગ ઓછા ઝેડનો વર્ગ। હવે મિત્રો તમે આ બેમાંથી કોઈ, આની માટે તમે એક્સ ઓછા વાય બરાબર પી ધારી શકો, બરાબર છે। તો શું થશે? પીનો વર્ગ ઓછા ઝેડનો વર્ગ, એટલે કે પી ઓછા ઝેડ, પી વત્તા ઝેડ, પી બરાબર કિંમત મૂકતા, આપણે પીની કિંમત મૂકી જોઈએ, તો પીની કિંમત શું થશે? તો પીની કિંમત એક્સ ઓછા વાય, એક્સ ઓછા વાય ઓછા ઝેડ, એક્સ ઓછા વાય વત્તા ઝેડ, એટલે કે આનો કાઉન્સ છોડતા એક્સ ઓછા વાય ઓછા ઝેડ, એક્સ ઓછા વાય વત્તા ઝેડ, આ રીતનું આપણને તેનું વિસ્તરણ મળશે। તો આ જ રીતે દાખલા ગણવાના રહેશે। એવો એક બીજો દાખલો અહીંયા આપણી પાસે છે કે અહીંયા આઠમો દાખલો જે છે, પચીસ એનો વર્ગ ઓછા ચાર બીનો વર્ગ વત્તા અઠ્યાવીસ બીસી ઓછા ઓગણપચાસ સીનો વર્ગ। હવે મિત્રો અહીંયા એનો વર્ગ, અહીંયા બીનો વર્ગ, અહીંયા બીસી અને અહીંયા સીનો વર્ગ, એટલે કે આ જે પદ છે એ ત્રણ પદો છે અને આ એક સિંગલ પદ છે, કારણ કે આનું વિસ્તાર, આ શેનું વિસ્તરણ છે તો જોઈએ તો ચાર એટલે બેનો વર્ગ અને અહીંયા ઓગણપચાસ એ સાતનો વર્ગ છે। તો આ રીતે આપણને, અને આ પચીસ એ પાંચ એ આખા કૌંસનો વર્ગ છે। તો એ જ રીતે હવે આને ધારતા આપણે આગળ જે રીતે પ્રશ્ન કર્યો એ રીતે તમે તેનું વિસ્તરણ કરી શકો, એટલે કે ટુ બી પ્લસ સેવન સી માટે આપણે શું, તો પી મૂકતા, એટલે કે પાંચ એ આખા કૌંસનો વર્ગ ઓછા પીનો વર્ગ, પાંચ એ ઓછા પી, પાંચ એ વત્તા પી। હવે પીની કિંમત મૂકતા પાંચ એ ઓછા, મિત્રો અહીંયા ઓછા છે એટલે અંદરના ચિહ્ન બદલાશે, ટુ બી ઓછા સેવન સી, પાંચ એ વત્તા ટુ બી વત્તા સેવન સી। આ રીતે આપણે દાખલા ગણી શકીએ, બરાબર છે મિત્રો। તો અહીંયા આપણે સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ બે, સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ બેની અંદર બે પ્રશ્નો જોયા, જેના બાકીના જે પ્રશ્નો છે એ તમારે જાતે નોટબુકમાં કરવાના રહેશે। અસ્તુ।